કુળદેવી શ્રી ઉમિયા માતના ચરણોમાં દંડવત પ્રણામ કરી અને લક્ષ્મી નારાયણ ભગવાનને યાદ કરી હું મારું નામ જણાવું તો હું ભાણજીભાઈ પ્રેમજીભાઈ કાલરિયાની પૌત્રી હસ્તી દીનાબેન કીર્તિભાઈ કાલરિયા. આજે મારે આ ગામની દીકરી તરીકે કંઈક કહેવું છે. આ ગામ અને વડીલોની ભાવના અને લાગણીને મેં શબ્દનું રૂપ આપવાનો પ્રયત્ન કર્યો છે. જો ગમે તો તેને વધાવી લેજો અને અણગમું જણાય તો મને જણાવી દેજો. સલિયાસર તળાવના દક્ષિણે મોઢાયા ડુંગરથી સજ્જ આ ગામ આજે સાદ કરે છે અને દીકરીઓને એમ જણાય કે આ ગામ બોલાવે છે તુજને આજ, પ્રસંગ આવ્યો છે મુજ આંગણીએ આજ. મેં આપેલું આમંત્રણ તારે સ્વીકારવું જ પડશે. તો આ વતનની દીકરી છે, નિયાણી બની પ્રસંગને શોભાવવા તારે વિઘોડી આવવું જ પડશે. તને તારા વતન પાછું આવવું જ પડશે. મેદનીને જોઈને કહેવાનું મન થાય કે આપના આગમનથી વિઘોડી ગામ આજે વિઘોડી ધામ સમૂહ લાગે છે. દુનિયામાં દરેક વસ્તુ બે વખત થાય છે, એક વખત કલ્પનામાં અને બીજી વખત હકીકતમાં. અને આજે આપણે જે ભવ્યાતિ ભવ્ય આયોજનને માણી રહ્યા છીએ તે પણ કલ્પના પછીનું બીજું સ્વરૂપ હકીકત છે. અને તેનો શ્રેય આ વિઘોડી વતનના વડલા સમાન વડીલને ફાળે જાય છે. અને આ ગામમાં વસતી તે દરેક વ્યક્તિને કે જે આ ગામનું હૃદય છે. આ કાર્યક્રમ સાકાર રહ્યો એ પાછળનું મુખ્ય કારણ જ વિઘોડી વતનમાં વસતી તે દરેક વ્યક્તિ એટલે કે વિઘોડીનું સક્રિય હૃદય. અત્રે ઉપસ્થિત આપણા એ વડીલો કે જેઓએ નિજી કારણથી કેટલાય વર્ષો પહેલા આ વિઘોડીમાંથી વિદાય લીધી હતી, તેમની લાગણી અને આ ગામને છોડ્યાની વ્યથાને મારા દાદા મને બાળપણથી એક વાર્તાના સ્વરૂપે સંભળાવી છે. તો અત્રે ઉપસ્થિત એ દરેક વડીલના હૃદયની લાગણીને અનુભવવાનો પ્રયત્ન કરી અને હું કંઈક પ્રસ્તુત કરીશ. કવિ એની કલ્પનામાં વિચારે છે કે ગામડું કોને કહેવાય. ત્યાં તો ભીતર રહેલી અંતર આત્મા બોલે છે કે ભલામણા. જ્યાં બધા વિચારો સ્થગિત થઈ જાય, અલગ જ શાંતિનો અનુભવ થાય, જ્યાં પૂરતી સગવડ વગર પણ સુખી થવાય, જ્યાં હું પણ આના અસ્તિત્વનો અંત થઈ બધું જ આપણું જણાય, જ્યાં સીમાડા સમીપ જવા ઘણા સાથીદાર મળી જાય, જ્યાં તળાવની પાળે બેસી કુદરતને માણવા અમૂલ્ય મિત્રો મળી જાય. ગામડું એને કહેવાય કે જ્યાં નાના અમથા ક્ષેત્રફળને જ પોતાની સંપૂર્ણ દુનિયા માની વારે વારે એમાં જ ફરવાનું મન થાય. મંદિરના એ ઓટલા પરની જમાવટ જાણે રાજસભા બની જાય કે જેમાં મહા મોટી મુશ્કેલી પ્રસ્તુત કરતાની સાથે જ તે સાવ સરળ બની જાય. વતનમાં પ્રવેશતાની સાથે જ એમ થાય કે વિઘોડી ગામનું આ પાદર ખુલ્લે હાથે આવકાર કરી મને ભેટવા આતુર છે. આવ ફરી ભેગા મળીને જીવી લઈએ એ દિવસો એમ કહેવા આતુર છે. આજે ભીંજાયો આંખનો એ ખૂણો, મુખે સ્મિત દઈ આંસુ વહી ગયું, જૂની યાદોને કરી ફરી તાજી, એ દિલને દિમાગની સાથે બાજી રમાડી ગયું. વતનની આ માટીને જોઈને દિલ કહે, આજ ભૂમનો ભૂમિયો છે તું, ભટકતો શેરીએ શેરીએ હતો, બળદને ગાડા સાથે જોડી આજ શેરીમાં તું એને હંકારતો હતો. ગામ બોલી રહ્યું છે કે ભાઈબંધ તું ને ભાઈ સમૂહ હતો, શાળાએ જતા જ એ મિત્રનો મેળાવડો હતો, શિક્ષકની સોટીની સાથે રિસેસનો એક ઘંટે નાદ હતો. નાનો હતો હું જ્યારે ત્યારે વિઘોડી વતનમાં હતો, મોટા ભાઈના ઉતારા પહેરી આ ચોકે આવી રમતો હતો. મોટો થયો જ્યારે ત્યારે નિશાળ જોઈને મને હજી યાદ છે એ દિવસ કે ખભે નાખી થેલો એમાં સ્લેટ પેન ને પાટી, ખભે નાખી થેલો એમાં સ્લેટ પેન ને પાટી. હું નિશાળ જવા નહીં પણ નિશાળેથી ઘરે પાછો આવવા કેવો દોડતો હતો. થેલો મૂક્યો મેં ઘરે, કારણ કે રમવા તો જવું પડે. ચોકે જતા અધવચ્ચે રસ્તે મળી ગયા છો બાપુ તો કેટલીક વાર પાછું વળવું પડે. અને જો દૂરથી આવતા દીઠા તો સંતાપવાનો મને ઘણો જ શોખ. નજીક રહેલા ગમે એના ઘરમાં સંતાપવું પણ પડે. બસ આમ જ સંતા કુકડી રમતા રમતા એ દિવસ, એ તારે ભરેલા નભ નીચેની મીઠાશવાળી ઊંઘ ક્યાં ગઈ એનું ભાન જ ન રહ્યું. પછી તો એ નિશાળ છૂટી, રમતના એ મેદાનોએ છૂટ્યા ને ભાર સમો લાગતો એ થેલો પણ
મારાથી ધ્યાન જ છૂટી ગયું. પછી પક્ષીઓના કલરવ ને પ્રભાતિયાની સાથે બીજે દિવસે સવારે આંખ ઉઘડી ત્યારે બાએ મને એક થેલો નહીં પતાર થમાવ્યું મારા હાથે. કારણ કે જોતામાં દીકરો મોટો જે થઈ ગયો. હવે પછીની જીવન શિક્ષા હું શાળાએ નહીં વાડીએ જતા બાપુ પાસેથી લેતું થઈ ગયું. સમજાણું ત્યારે કે સમજણ ઉંમર નહીં જવાબદારી જોઈને આવે છે. એટલે જ કદાચ બાપુજી હવે મને ટોકીને જવાબદાર બનાવે છે એમ સમજતો થઈ ગયો. પાવડો કરાવે મહેનત ને પસીનો કરાવે સ્નાન. બતાર ખોલો ત્યારે એ સમયે તો બાજરાના રોટલા ને ડુંગળીનું જ ચાલે રાજ. ને ટાઢી એક ખાટી મીઠી માટીના પારિયાની છાશ ને તેને પીધા પછીની એ નિંદર અવર્ણનીય છે. અને હવે હું એટલો મોટો થઈ ગયો કે આ વર્ણનને શબ્દોમાં પીરોવી દાદા બની અને કહેતો થઈ ગયો. હજી યાદ છે મને એ દિવસ કે આંખોની આ કિનારીઓ આંસુને રોકીને રાખે છે કે તું વહીશ નહીં, પણ ભાવનાઓથી વહી જવાય છે. ને એ દિવસે આ બે નાની અમથી આંખોએ આ ગામ મને જરા ધૂંધળું જણાય છે. ને એ દિવસે આ નાની અમથી આંખોએ આ ગામ મને જરા ધૂંધળું જણાય છે. જય હિન્દ, અસ્તુ.